નમસ્કાર દર્શક મિત્રો, એનડીએની સરકાર બની ગઈ છે અને વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીએ શપથ ગ્રહણ પણ લઈ લીધા છે. પરંતુ હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઊંઘ નથી આવી રહી, કારણ કે એનડીએની અંદર નીતીશ બાબુ અને ચંદ્રાબાબુ નાયડુ બંનેના ટેકાથી આ સરકાર ચાલી રહી છે, જેને કારણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ મૂંઝાયેલા હોય તેવું દેખાઈ રહ્યું છે. અને વડાપ્રધાન મોદીને એનડીએની અંદર ઘટક દળોમાં આ નાયડુ અને નીતીશ કુમારને લીધે ઊંઘ નથી આવી રહી, કારણ કે આ એનડીએની સરકાર કેટલો દિવસ ચાલે તે કોઈ કહી શકે તેમ નથી. કારણ કે રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા સેવાઈ રહી છે કે નીતીશ કુમાર અને ચંદ્રાબાબુ નાયડુ ક્યારે ટેકો ફાંસો ખેંચી લે અને એનડીએની સરકાર ક્યારે તૂટી જાય તે કંઈ પણ કહી શકાય તેમ નથી, જેને લઈને હાલમાં વડાપ્રધાન મોદી પણ મૂંઝાયેલા હોય તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે એનડીએની અંદર જે નીતીશબાબુ છે તેમણે વારંવાર પાર્ટી બદલવાનો સિલસિલો ચાલુ રાખ્યો છે, તેમણે ઘણી વખત પાર્ટી બદલી પણ છે. જ્યારે ચંદ્રબાબુ નાયડુ એ પણ આ પહેલાં એનડીએની સરકારમાં ટેકો પાછો ખેંચી લીધો હતો, જેને કારણે સરકાર પડી ભાંગી હતી. તો હાલમાં આ એનડીએની સરકારની અંદર આ એનડીએની સરકાર કેટલો દિવસ ચાલે તે કોઈ પણ કહી શકે તેમ નથી. કારણ કે બિહારના એક યુવાને પણ જોરદાર કોમેન્ટ કરતાં કહ્યું હતું કે 2014માં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિહારમાં ભાષણ કરવા આવ્યા ત્યારે તેમણે એવું કહેલું કે બિહારને વિશેષ રાજ્યનો દરજ્જો આપવામાં આવશે, પરંતુ જ્યારે વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીએ શપથ લીધા ત્યારે નીતીશ કુમારે એ માગણી કરી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એ માગણી સ્વીકારી નહોતી. અને ત્યારબાદ નીતીશ કુમારે રેલવે મંત્રીની પણ માગણી કરી હતી, તો વડાપ્રધાન મોદીએ એ પણ માગણી સ્વીકારી નહોતી. તો હાલમાં એનડીએ સાથે નીતીશ કુમાર છે અને જો તે ટેકો પાછો ખેંચી લે તો એનડીએની સરકાર ગમે ત્યારે તૂટી શકે તેમ છે, જેને લઈને આ યુવાનો અને રાજકીય વર્તુળમાં એવી ચર્ચા સેવાઈ રહી છે કે એનડીએની સરકાર વધીને 3 થી 4 મહિના ચાલી શકે તેમ છે, જેને લઈને હાલમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ મોટા મૂંઝવણમાં મુકાઈ ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. તો હાલમાં એનડીએની સરકાર કેટલો દિવસ ચાલે તે કોઈ કહી શકે તેમ નથી, કારણ કે હાલમાં જે પણ રીતે સરકાર ચાલી રહી છે, મંત્રીમંડળ આપવામાં આવ્યા છે તેમાં પણ એવી ચર્ચા વહેતી થઈ છે કે મંત્રીમંડળ જે આપવામાં આવ્યા છે તેમાં પણ મોટા નેતાઓ, એનડીએ ગઠબંધનના નેતાઓ પણ નારાજ ચાલી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. તો હાલમાં એવી ચર્ચા વહેતી થઈ છે કે એનડીએની સરકાર કેટલો દિવસ ચાલે તે કોઈ કહી શકે તેમ નથી, કારણ કે 3 થી 4 મહિનાની અંદર આ સરકાર પડી ભાંગે તેવા પણ હાલમાં ચર્ચા સેવાઈ રહી છે. ધન્યવાદ દર્શક મિત્રો.